हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वाद में। हूँ भावनाबेन राठोड। आज आपणे बनावीशुं एकदम स्वादिष्ट अने आखुं वर्ष स्टोर करी शकाय तेवो गरम मसालो। तो फ्रेंड्स, आ मसालो आपणे एवी रीते बनावशुं ने के तमे पंजाबी छोले के पछी दाळ शाकमां पण उपयोगमां लई शकशो। एकदम मस्त मल्टीपर्पज आ मसालो तैयार थशे। तो विडियो बिल्कुल स्कीप कर्या वगर जोजो। परफेक्ट माप साथे आ मसालो बनावेलो छे, एटले तमे जो पहेली वखत बनावशो ने तो पण तमारो मसालो एकदम स्वादिष्ट तैयार थशे। तो चालो बनावीए गरम मसालो। गरम मसालो बनाववा माटे आपणे घरमां रहेली रेग्युलर चमचीना मापथी बधुं ज वस्तुनो माप लेशुं, जेथी तमे घरमां रहेली सामग्रीमांथी ज मसालो बनावशो ने तो पण तमारो मसालो परफेक्ट बनशे। गैस पर कढ़ाई मूकेली छे, हजी मैं गैस चालू करेलो नथी। 4 चमची धाणा लीधा छे, 2 चमची जीरुं, 2 चमची वरियाळीनो स्वाद पण आ मसालामां बहु सरस आवे छे। अने आ मसालो आपणे मल्टीपर्पज बनावशुं। तमे कोई पण वस्तुमां आ मसालो उपयोगमां लई शकशो। अहींया 2 स्टीक तजना लीधेला, जेना मैं बारीक टुकड़ा करी लीधा छे। तमे टुकड़ा नाना टुकड़ामां करशो ने एटले 2 चमची जेटला तज थशे। तो तज पण आपणे 2 चमची जेटला लीधेला छे। 2 चमची लविंग, 2 चमची काळा मरी के तीखा, 5 चक्रफूल लीधेला छे, जेने आपणे बादिया पण कहीए छीए। अर्धुं जायफळ लीधेलुं छे। जायफळनी सुगंध पण आ मसालामां बहु सरस आवे छे। साथे 2 काળી एलची लीधी छे, 6 થી 7 લીલી એલચી લીધી છે। સાથે તમાલપત્રના મેં આ રીતે ટુકડા કરી લીધા છે। 4 પાન તમાલપત્ર લીધેલા, એ પણ ઉમેરી દેશું। તમાલપત્ર આ રીતે ટુકડા કરીને ઉમેરશો એટલે શેકવા ટાઈમે તમાલપત્ર બહાર નહીં ઉડે। અને 5 સૂકા મરચા લીધેલા છે, એ પણ ઉમેરી દેશું। હવે ગેસ ચાલુ કરશું। મોટી એલચી છે ને આપણે તોડીને ઉમેરશું। મોટી એલચીનો ઉપરનો પાર્ટ થોડો હાર્ડ હોય છે, એટલે આ રીતે તોડીને ઉમેરશો ને એટલે અંદરના દાણા એકદમ સરસ શેકાઈ જશે। ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને બધી જ સામગ્રી શેકી લેશું। અને આ સામગ્રી શેકાઈ ગયા પછી હજી 4 થી 5 સામગ્રી આપણે વધારાની પણ ઉમેરવાની છે, પણ એ સામગ્રીને શેકવાની જરૂર નથી, એટલે આપણે કડાઈમાં નથી ઉમેરેલી। બધા જ મસાલામાંથી મોઇસ્ચર દૂર થઈ જાય ને ત્યાં સુધી આપણે આ મસાલો શેકી લેવાનો છે। ફ્રેન્ડ્સ, આ રીતે મેં ભરેલા શાકનો મસાલાની રેસીપી પણ તમારી સાથે શેર કરેલી છે, જે બધાને ખૂબ જ પસંદ આવેલી છે। લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। અને આ મસાલો આપણે એટલો સરસ બને છે ને કે એક વખત બનાવી અને તમે આખું વરસ આ મસાલો સ્ટોર કરો ને તો પણ બિલકુલ ખરાબ નથી થતો। બજારમાં મળતા મસાલા કરતાં ચોખ્ખો, સસ્તો અને એકદમ સ્વાદિષ્ટ મસાલો તૈયાર થાય છે। તો અહીંયા થોડી જ વારમાં બધી જ સામગ્રી સરસ શેકાઈ ગઈ છે અને એકદમ મસ્ત મજાની સુગંધ પણ આવવા માંડી છે। ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આ મસાલો ઠંડો થવા દેશું। શેકેલો મસાલો આપણે એક પ્લેટમાં લઈ લેશું, જેથી મસાલો વધારે શેકાઈ ના જાય। અને એ જ કડાઈ ગરમ છે તો એની સાથે આપણે થોડી કસૂરી મેથી પણ શેકી લેશું। ગેસની ફ્લેમ બંધ જ છે, કડાઈ ગરમ છે, એમાં થોડી કસૂરી મેથી શેકી લેશું ને એટલે થોડી ડ્રાય થઈ જશે। અહીંયા શેકેલી સામગ્રી બધી સરસ ઠંડી થઈ ગઈ છે અને જાયફળને મેં થોડું આ રીતે ભાંગી લીધું છે, જેથી પીસવામાં આસાની રહે। બધી જ સામગ્રી આપણે મિક્સર જારમાં લઈ લેશું અને એની સાથે જે આપણે બાકીના મસાલા ઉમેરવાના છે ને એમાં આપણે 1 ચમચી આમચૂર પાવડર ઉમેરશું। આમચૂર પાવડરનો સ્વાદ આ મસાલામાં બહુ સરસ લાગે છે, તો હોય તો ખાસ ઉમેરજો। 1 ચમચી આપણે કાળું મીઠું, જેને સંચળ પણ કહીએ છીએ, સંચળ ઉમેરશું। અને 1 ચમચી રેગ્યુલર મીઠું। મીઠું છે મસાલાને પ્રિઝર્વેટિવનું કામ કરશે, એટલે મીઠું પણ ખાસ ઉમેરવાનું। અને મસાલાનો બજાર જેવો જ સરસ કલર આવે એ માટે 2 ચમચી કશ્મીરી લાલ મરચું ઉમેરશું। આપણે સૂકા લાલ મરચાંનો ઉપયોગ કરેલો છે, પણ થોડું કશ્મીરી લાલ મરચું ઉમેરશો ને એટલે મસાલાનો બજાર જેવો જ સરસ કલર આવશે। અને જે આપણે શેકીને રાખેલી કસૂરી મેથી છે ને એ પણ ઉમેરી દેશું। બધી જ સામગ્રી પીસી લેશું। અહીંયા મસાલો એકદમ સરસ પીસાઈ ગયો છે અને મસાલાનો કલર તમે જોઈ શકો છો।
કે બજારમાંથી તમે પેકેટનો મસાલો લાવો ને એવો જ સરસ કલર આવેલો છે, પણ પેકેટના મસાલા કરતાં અનેક ગણો સ્વાદિષ્ટ આ મસાલો તૈયાર થાય છે. અને આ મસાલો આપણે ચાળવાની પણ જરૂર નથી. તો આપણો એકદમ સ્વાદિષ્ટ મસાલો તૈયાર છે. ફ્રેન્ડ્સ, બીજા પણ કોઈ તમારે મસાલાની રેસીપી જોવી હોય ને તો મને કમેન્ટમાં જણાવજો, તો એ મસાલો પણ તમારી સાથે હું શેર કરીશ. આ મસાલો તમે એક વખત બનાવી અને આખું વર્ષ સ્ટોર કરી શકો છો. મસાલાના કલર કે સ્વાદમાં બિલકુલ ફરક નહીં પડે. તો આ રીતે કોઈ કાચની બોટલ લેવાની, સાફ ધોઈ અને ચોખ્ખી બોટલમાં આપણે મસાલો ભરી લેવાનો છે. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ એવો ગરમ મસાલો. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે પરફેક્ટ માપ સાથે બનેલા ગરમ મસાલાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.